મિત્રો ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં 60 તાલુકામાં વરસાદી માહોલ। સૌથી વધુ વરસાદ ક્યાં પડ્યો તેના વિશે વાત કરીશું, તે માટે વિડીયોના અંત સુધી બનાવી રહેજો। જ્યાં મિત્રો ગુજરાત રાજ્યમાં લાગે છે કે હવે ધીમે ધીમે ચોમાસું બેસી રહ્યું છે, કેમ કે છેલ્લા ઘણા સમયથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે અને છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે। જેમાં છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો રાજ્યમાં 60 તાલુકામાં ધીમી ધારે વરસાદ પડ્યો હતો, જેમાં ઇન્ડિયનમાં સૌથી વધુ 68 મીમી વરસાદ પડ્યો હતો। જે અંતર હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે। ગુજરાતમાં છેલ્લા 24 કલાકના વરસાદના આંકડા વિશે વાત કરીએ તો રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 60 તાલુકામાં 1 મીમીથી લઈને 68 મીમી સુધી વરસાદ નોંધાયો હતો, જેમાં સાબરકાંઠાના ઇન્ડિયનમાં 68 મીમી વરસાદ નોંધાયો હતો, સોજિત્રામાં 48 મીમી, ખંભાતમાં 40 મીમી, તારાપુરમાં 31 મીમી વરસાદ નોંધાયો હતો અને અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી ચેતવણી જાહેર કરી છે। જે મિત્રો હવામાનને લઈને એક મોટી અપડેટ સામે આવી છે અને આવા જ હવામાન સમાચાર જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો।